ઓરિયો બિસ્કિટ બધા જ બાળકોના બહુ ફેવરિટ બિસ્કિટ છે। તો આજે આપણે આ બિસ્કિટનો ઉપયોગ કરી અને બનાવીશું ઓરિયો કેક। તો ચાલો જોઈએ કે ઓરિયો કેક કેવી રીતે બનાવાય છે અને તેની માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડશે। મેં અહીં એક પેકેટ ઓરિયો બિસ્કિટ લીધા છે। ચોકલેટ ફ્લેવર નહીં પરંતુ જે ઓરિજિનલ ફ્લેવર આવે છે તે જ પેકેટ આપણે લેવાનું છે। કેક બનાવવા માટે આપણે બિસ્કિટ જ જોઈશે, તેની વચ્ચેનું જે ક્રીમ છે તે આપણે દૂર કરી લઈશું। પરંતુ આ ક્રીમ છે તેને આપણે વેસ્ટ નહીં થવા દઈએ, તેનો ઉપયોગ આપણે કેકને ડેકોરેશન માટે કરી શકીએ છીએ। અને હવે આ ઓરિયો બિસ્કિટને આપણે ક્રશ કરી લેવાના છે અને આ બિસ્કિટની વચ્ચેનું જે ક્રીમ છે તેનો ઉપયોગ આપણે કેકના ડેકોરેશનમાં કરી શકીએ છીએ। ક્રીમ વગરના બિસ્કિટનો આપણે આ રીતે એકદમ પાવડર બનાવી લઈશું। અને હવે આપણે એક બાઉલમાં લગભગ 3 ટેબલસ્પૂન જેટલું દહીં લેવાનું છે અને દહીંને આપણે થોડું ફેટી લઈશું। આ રીતે આપણે દહીંને સરસ રીતે ફેટી અને સાઈડમાં મૂકીશું અને કેક બનાવવામાં સૌથી લાસ્ટમાં તેનો ઉપયોગ કરીશું। અને હવે 1 કપ અથવા તો 125 ગ્રામ આપણે મેદો લેવાનો છે અને સવા કપ આપણે દળેલી ખાંડ લઈશું, એટલે કે જેટલો મેંદો લીધો છે તેનાથી સવા ગણી આપણે દળેલી ખાંડ લેવાની છે। 1/4 ટીસ્પૂન બેકિંગ પાવડર અને 1/2 ટીસ્પૂન આપણે જરૂર પડશે બેકિંગ સોડાની। હવે આ બધી વસ્તુને આપણે ચાળી લેવાની છે અને આ સ્ટેપ છે તે ઘણો જ અગત્યનો સ્ટેપ છે। આ રીતે ચાળી લેવાથી ખાંડ અને મેદાની સાથે થોડી હવા પણ એડ થઈ જાય છે અને તે આપણી કેકને ફૂલવામાં ઘણી જ ઉપયોગી છે। અને સાથે સાથે આ રીતે જે દળાયા વગરની ખાંડ રહી ગઈ હોય તે પણ દૂર થઈ જાય છે। હવે એડ કરીશું ક્રશ કરેલા ઓરિયો બિસ્કિટ અને બધી જ વસ્તુને આપણે બહુ જ સરસ રીતે મિક્સ કરી લેવાની છે। હવે આપણે તેમાં એડ કરીશું દૂધ। તો મેં અહીં લગભગ પોણા કપ જેટલા દૂધનો ઉપયોગ કર્યો છે। દૂધ આપણે રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ ઉપયોગમાં લઈશું, બહુ ઠંડુ અથવા તો બહુ ગરમ દૂધ હોય તેવા દૂધનો આપણે ઉપયોગ નહીં કરીએ। અને હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે। બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધા પછી આ બાઉલને આપણે 5 મિનિટ માટે સાઈડમાં મૂકીશું, કેમ કે બિસ્કિટને લીધે બેટર છે તે થોડું ઘટ થઈ જતું હોય છે। જે બાઉલમાં આપણે કેક બનાવવાના છે તેને હવે આપણે ડસ્ટિંગ કરી લઈએ। 2 થી 3 ટીપા તેલને આપણે આ રીતે આખા બાઉલમાં સ્પ્રેડ કરી લઈશું અને તેની ઉપર આપણે લગભગ અડધી ચમચી જેટલો મેદો લગાવીશું અને આ રીતે બાઉલમાં ચારે બાજુ તેને ફેલાવી લઈશું, એટલે કેક નીચે ચોંટી ના જાય। 4-5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે કેક બેટર પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે। તો હવે આપણે તેમાં દહીં એડ કરીશું, જે આપણે પહેલેથી જ ફેટીને રેડી રાખ્યું છે અને દહીંને પણ આપણે બહુ જ સરસ રીતે તેમાં મિક્સ કરી લઈશું। કેકમાં તેલ એડ કરવાથી કેકનું ટેક્સચર છે તે બહુ જ સરસ આવતું હોય છે। તો હવે આપણે તેમાં લગભગ 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને હવે લગભગ અડધી મિનિટ સુધી આપણે બેટરને સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે બેકિંગ સોડા છે તે દહીં સાથે મળી અને એક્ટિવ થઈ જાય। સોફ્ટ કેક બનાવવા માટે આપણે આ કન્સિસ્ટન્સીમાં બેટર તૈયાર કરીશું। તો હવે આપણે જે બાઉલ ડસ્ટિંગ કરીને રેડી રાખ્યો છે તે બાઉલમાં આ બેટરને ટ્રાન્સફર કરી લઈશું। બધું જ બેટર લઈ લઈશું, બિલકુલ વેસ્ટ નહીં જવા દઈએ। તો હવે આ બાઉલને થોડું ટેપ કરી લઈએ એટલે તે સરસ રીતે સેટ થઈ જાય અને પછી તેને મૂકીશું માઇક્રોવેવમાં અને માઇક્રોવેવને આપણે હાઈ સ્પીડ પર 5 મિનિટ માટે ઓન કરીશું અને 5 મિનિટ પછી તેને ચેક કરીશું। કેક હજુ સાઈડમાંથી અલગ નથી થઈ તો ફરીથી તેને 2 મિનિટ માટે માઇક્રોવેવમાં મૂકીશું। 2 મિનિટ પછી ફરીથી તેને ચેક કરીશું। કેક હવે બાઉલથી છૂટી પડી ગઈ છે તો ચપ્પુની મદદ વડે પણ ચેક કરી લઈએ। ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, સાઈડમાંથી પણ જોઈ લઈએ, એકદમ ક્લીન। અને હવે આપણે આ કેકને લગભગ 1 કલાક માટે ઠંડી થવા મૂકીશું। કેક જ્યારે રૂમ ટેમ્પરેચર પર આવી જાય તે પછી આ રીતે ચપ્પુની મદદ વડે તેને આપણે ડિમોલ્ડ કરી લઈશું। બાઉલની ઉપર આ રીતે એક પ્લેટ મૂકી અને બાઉલને પલટાવી લેવાનો છે। તમે જોઈ શકો છો કે બાઉલમાંથી કેક છે તે અલગ થઈ ગઈ છે। થોડું નજીકથી જોઈએ, કેક એકદમ સરસ રીતે બેક થઈ ગઈ છે અને આ ઓરિયો કેક છે તે એકદમ સ્પોન્જી પણ બની છે। તો હવે આપણે આ કેકને લગભગ 2-3 કલાક માટે ઠંડી કરી લેવાની છે। સુગર સિરપ બનાવવા માટે 2 ચમચી દળેલી ખાંડ લેવાની છે
અને તેમાં આપણે 4 ચમચી પાણી એડ કરીશું અને પાણી અને ખાંડને મિક્સ કરી અને સુગર સિરપ તૈયાર કરી લઈશું. ડેકોરેશન માટે વ્હિપિંગ ક્રીમ અને તેના માટે 1 બાઉલ ફ્રેશ ક્રીમ અને અડધા બાઉલ તળેલી ખાંડની જરૂર પડશે. દળેલી ખાંડ એકદમ બારીક પીસેલી હોય તે બહુ જરૂરી છે, તો તેની માટે આપણે આ રીતે ગળણી અથવા તો ચાળણીની મદદ વડે તેને સરસ રીતે ચાળી લેવાની છે. અને ફ્રેશ ક્રીમ છે તે આપણે ઠંડુ જ ઉપયોગમાં લઈશું. બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને તેના માટે તમે મિક્સરના જારનો પણ ઉપયોગ કરી શકો છો. આજની ખાસ ટીપ, દરેક માઇક્રોવેવમાં ટેમ્પરેચર અને સ્પીડ અલગ અલગ હોય છે, તો કેક બનવામાં થોડો વધારે અથવા તો ઓછો સમય પણ લાગી શકે છે. કેકમાં તમે ચાહો તો 7-8 ડ્રોપ્સ જેટલા વેનીલા એસેન્સના પણ એડ કરી શકો છો, પરંતુ મને એસેન્સવાળી કેક થોડી ઓછી પસંદ છે, તો મેં આજે એસેન્સ વગર જ કેક બનાવી છે. અને હવે આપણું ક્રીમ છે તે બનીને બિલકુલ રેડી થઈ ગયું છે. મિક્સી આપણે બહુ લાંબા સમય સુધી નથી ચલાવવાનું. મેં ફક્ત 2 મિનિટ માટે જ મિક્સીનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો આ વ્હિપિંગ ક્રીમમાં પણ તમે 3થી 4 ડ્રોપ્સ એસેન્સ એડ કરી શકો છો. અને હવે કેકને આપણે આ રીતે વચ્ચેથી કાપી લેવાની છે. આ રેસીપીની એક અગત્યની ટીપ કે જ્યારે આપણે કેકને આ રીતે કટિંગ કરી અને વ્હિપિંગ ક્રીમ લગાવવાનું હોય ત્યારે કેક એકદમ ઠંડી હોય તે બહુ જ જરૂરી છે, નહીં તો વ્હિપિંગ ક્રીમ ઓગળી પણ શકે છે. હવે સમય થઈ ગયો છે સુગર સિરપનો, તો કેકના બંને પાર્ટમાં થોડું થોડું સુગર સિરપ લગાવી લઈએ. સુગર સિરપ લગાવવાથી કેક ફ્રીજમાં મૂક્યા પછી પણ સોફ્ટ રહે છે. અને હવે કેકના એક પાર્ટ પર આપણે ક્રીમ સ્પ્રેડ કરીશું. તમારા ટેસ્ટ મુજબ ઓછું અથવા તો વધારે ક્રીમ તમે સ્પ્રેડ કરી શકો છો. અને હવે કેકનો આ બીજો પાર્ટ છે તેને આપણે ક્રીમની ઉપર સેટ કરી લઈએ. એકદમ હલકા હાથથી તેને થોડું પ્રેસ કરીશું. અને હવે કેકને ચારે બાજુથી ક્રીમથી કવર કરી લેવાની છે. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે. ચોકલેટ ફ્લેવર માટે ક્રીમમાં તમે 2થી 3 ટેબલસ્પૂન જેટલો કોકો પાવડર પણ એડ કરી શકો છો. આ રીતે ક્રીમને ઇક્વલી સ્પ્રેડ કરીશું. અને હવે આપણે જરૂર પડશે એક ચોકલેટની, અને તે ઠંડી હોય તે બહુ જ જરૂરી છે. આ રીતે પીલરની મદદ વડે આપણે ચોકલેટમાંથી એકદમ પતલી પતલી સ્ટ્રીપ્સ તૈયાર કરીશું અને તેને આપણે કેકની ઉપર સ્પ્રેડ કરીશું. પીલરને બદલે તમે ચાહો તો છીણીનો પણ ઉપયોગ કરી શકો છો. કેકની ઉપરનો ભાગ કવર થઈ જાય તે રીતે આપણે ચોકલેટને સ્પ્રેડ કરી લઈશું અને તેની ઉપર ચોકલેટ સિરપ સ્પ્રેડ કરીશું. વ્હિપિંગ ક્રીમનો ઉપયોગ કર્યા વગર પણ ચોકલેટ અને ચોકલેટ સિરપથી તમે કેકને ડેકોરેટ કરી શકો છો, પરંતુ સુગર સિરપનો ઉપયોગ બહુ જ જરૂરી છે. તો આ વેલેન્ટાઇન ડે પર તમે પણ ઘરે જરૂર બનાવજો ઓરિયો કેક અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.